શિયાળાની ઋતુ શરૂ થાય અને શરદી ખાંસી તેમજ શ્વાસને સંબંધિત સમસ્યાઓ શરીરમાં શરૂ થઈ જાય છે। શરૂઆતમાં જ્યારે આપણને શરદી ખાંસી થતી હોય તો તેને હલકામાં લઈએ છીએ, 2-5 દિવસમાં સારી થઈ જશે એવું વિચારી લઈએ છીએ અને ડૉક્ટર પાસે જતા નથી। આપણા ઘરના વડીલો ઘરેલું ઉપચાર કરે છે, જેમ કે હળદરવાળું દૂધ પીવું, શરદીનો કાવો પીવો, લસણથી ભરપૂર સૂપ પીવું કે અન્ય નુસ્ખા કરતા હોઈએ છીએ। જો તમને નોર્મલ શરદી અને ખાંસી હોય તો ઘરે કરવામાં આવતા આવા નુસ્ખાથી તે સારું થઈ જાય છે। બીજું એ છે કે શરદી કે ખાંસી થાય એટલે લોકો મેડિકલ સ્ટોરથી વિક્સની ચોકલેટ લઈ આવતા હોય છે અને ચગળિયા કરતા હોય છે। જ્યારે શરદી કે ખાંસી થાય ત્યારે વિક્સ ક્યારેય ખાવી જોઈએ નહીં। આપણને એવું થાય છે કે વિક્સ ખાવાથી ગળું સાફ થઈ જાય છે, તો તે માન્યતા એકદમ ખોટી છે। અમેરિકા જેવા દેશોએ વિક્સ ચોકલેટને બેન કરી દીધી છે। વિક્સ એ ગરમ હોય છે જે ગળાને નુકસાન પહોંચાડે છે। થોડા દિવસોમાં જો શરદી ખાંસી સારી નથી થતી તો ડૉક્ટરની સલાહ અવશ્ય લેવાની છે। ડૉક્ટર દ્વારા તપાસ કરીને જોવામાં આવે છે કે શરદી કે ખાંસી થવાનું કારણ શું છે, ગળામાં દુખે છે કે નહીં, છાતીમાં કફ જમા થઈ ગયો છે કે નહીં અને સાથે સાથે તાવ આવે છે કે નહીં, રિપોર્ટ કરાવવાની જરૂર પડશે કે નહીં। તો આ બધા ફેક્ટર જોઈન્ટ કરીને ડૉક્ટર દવા આપતા હોય છે। ડૉક્ટર દ્વારા એન્ટીબાયોટિક, કફ સિરપ અને એન્ટી કોલ્ડ દવા આપવામાં આવે છે। જો તમને સામાન્ય શરદી કે ખાંસી હોય તો ડૉક્ટર દ્વારા આપવામાં આવતી દવા તો પીવાની જ છે, સાથે સાથે ગરમ પાણીની અંદર થોડું મીઠું નાખીને કોગળા કરવાના છે। રાત્રે સૂતા પહેલાં હળદરવાળું દૂધ પીવાનું છે। હળદરવાળું દૂધ પીવાના ફાયદા વિશે વિડીયો મેં બનાવેલો જ છે, તેની લિંક ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, તે જોઈ લેજો। સાથે શરદી સારી કરવા માટે આપવામાં આવતા કાવા વિશે પણ એક વિડીયો બનાવ્યો છે, તે પણ તમે જોઈ શકો છો। મિત્રો, આ વિડીયોમાં આપણે ડૉક્ટર દ્વારા શરદી ખાંસી કે ગળામાં દુખાવા માટે આપવામાં આવતી જનરલ દવાઓ વિશે જાણીશું અને તેનો જનરલ ડોઝ કયો હોય તેના વિશે જાણીશું। ડૉક્ટર દ્વારા આપવામાં આવતી દવામાં પ્રથમ છે એન્ટીબાયોટિક ટેબ્લેટ, જેની અંદર એમોક્સિસિલિન, પોટેશિયમ ક્લેવેલ્યુનેટ ડ્રગવાળી દવા આપવામાં આવે છે, જેમાં બાળકો માટે પાવડરવાળી સિરપ હોય છે અને મોટા માટે ટેબ્લેટ હોય છે। એન્ટીબાયોટિક દવા દર્દીના વજન પ્રમાણે આપવામાં આવે છે। 40 કિલોથી ઓછું વજન હોય તો 375 mg હોય છે, તેનાથી વધારે વજન હોય તો 625 mg વાળી દવા આપવામાં આવે છે। એન્ટીબાયોટિક દવા પીતા પહેલાં અને બાળકોને દવા આપતા પહેલાં ડૉક્ટરની સલાહ અવશ્ય લેવી જોઈએ। માર્કેટમાં મેનકાઇન્ડ, ઇપ્કા, ડૉક્ટર રેડી કે અન્ય કંપનીની એમોક્સિસિલિન ક્લેવેલ્યુનેટ વાળી દવા મળે છે, તો તે તમે લઈ શકો છો। બીજી આપવામાં આવતી દવા છે એન્ટી કોલ્ડ મેડિસિન। બાળકો માટે એન્ટી કોલ્ડ સિરપ આપવામાં આવે છે અને મોટા માટે ટેબ્લેટ હોય છે। એન્ટી કોલ્ડ દવાની અંદર પેરાસિટામોલ, ફિનાઇલફેરિન અને ક્લોરફિનારામિન નામની દવા આવે છે। માર્કેટમાં વિકોરિલ અથવા તો ડાયમિનિક ડીસીએ નામની પ્રખ્યાત દવા મળે છે, જે મેડિકલ સ્ટોર પરથી મળી જાય છે। બાળકો માટે વિકોરિલ સિરપ આવે છે અને મોટા માટે ટેબ્લેટ આવે છે। વિડીયોમાં આગળ વધતા પહેલાં આ જાણકારી સારી લાગતી હોય તો વિડીયોને લાઇક કરીને સબસ્ક્રાઇબનું બટન દબાવી દેજો। ત્રીજું છે ડૉક્ટર દ્વારા આપવામાં આવતી પીવાની સિરપ। તેની અંદર જો કફ જામેલો હોય તો ટર્બુટાલિન, એમ્બ્રોક્ઝોલ અને ગુઆફેન્સિન નામની સિરપ આપવામાં આવે છે, અને જો સૂકી ખાંસી આવતી હોય, ખોટી ઉધરસ આવતી હોય તો ડૉક્ટર દ્વારા ડેક્સ્ટ્રોમિથર્ફેન, ફિનાઇલફેરિન અને ક્લોરફિનારામિન નામની દવાવાળી સિરપ આપવામાં આવે છે। મેડિકલ સ્ટોર પરથી જનરલી ટસ્ક્યુ ડીએક્સ અને ટસ્ક્યુ એક્સ નામની સિરપ મળે જ છે। જો કફ થઈ ગયો હોય તો ટસ્ક્યુ એક્સ પીવાની છે અને કોરી કે ખોટી ઉધરસ આવતી હોય તો ટસ્ક્યુ ડીએક્સ નામની સિરપ પીવાની હોય છે। સાથે જો તમને તાવ આવતો હોય તો નિમુસુલાઇડ નામની દવા આપવામાં આવે છે। મેડિકલ સ્ટોર ઉપર નાઇસ નામની દવા મળી જશે। જ્યારે તાવ આવતો હોય ત્યારે જ આ નિમુસુલાઇડ નામની દવા પીવી જોઈએ। જો તમારે રિપોર્ટ કરાવવાનો હોય તો રિપોર્ટ કરાવ્યા પહેલાં આ દવા લેવાની નથી। આ છે ડૉક્ટર દ્વારા આપવામાં આવતો જનરલ ડોઝ। આ ડોઝ ડૉક્ટર દ્વારા દર્દીની પરિસ્થિતિ અને વજન પ્રમાણે અલગ અલગ આપવામાં આવે છે। બોટલ 3 ટાઈમ 1-1 ચમચી લેવાની હોય છે। બાળકોના ડોઝ માટે ડૉક્ટરની સલાહ લેવી ફરજિયાત છે। 40 કિલોથી નીચેવાળા વ્યક્તિએ એમોક્સિક્લેવ 375 નામની દવા 3 ટાઈમ લેવાની છે, અને તેનાથી ઉપર જો વજન હોય તો તેવા લોકોએ એમોક્સિક્લેવ 625 નામની દવા 3 ટાઈમ લેવાની હોય છે। એન્ટી કોલ્ડ ટેબ્લેટને પણ 3 ટાઈમ જમ્યા પછી લેવાની હોય છે। મિત્રો, ઘરે થતા ઈલાજ માટે હું વિડીયો બનાવતો હોઉં છું, તો તે વિડીયો તમે જોઈ શકો છો। ચામડીને લગતી કોઈ પણ બીમારી જેવી કે ધાધર, ખરજવું, સીળસ કે અન્ય ખંજવાળ આવવી વગેરે જેવી તકલીફ થતી હોય તો તે રોગની દવા, શું પરેજી રાખવામાં આવે છે તેનો વિડીયો પણ મેં બનાવેલો છે અને વિગતવાર જાણકારી આપેલી છે। તે તમે સ્કિન ઇન્ફેક્શન નામના પ્લેલિસ્ટમાં જોઈ શકો છો। આવા જાણકારી ભર્યા વિડીયો માટે એકવાર ચેનલની મુલાકાત લઈ શકો છો। મેડિસિન 9 ગુજરાતી ચેનલને સબસ્ક્રાઇબ કરી શકો છો। ધન્યવાદ। નમસ્કાર।